છો મારા ગુજરાતી વાલા વિદ્યાર્થી મિત્રો, તમે બધા મજામાં જશો? તો આજનો આપણે તારીખ 13/10/2018 નું કરંટ અફેર્સની માહિતી. તો મિત્રો તમે એમાં પહેલી વખત આવ્યો તો જે લાલ કલરનું સબસ્ક્રાઇબનું બટન છે, સબસ્ક્રાઇબર તો ફ્રી છે અને બાજુમાં નાનો તો બેલ છે, તેના પર ક્લિક કરશો એટલે ડેઈલી અમારા આવનાર વિડીયોની માહિતી તમને એક નોટિફિકેશન બેલ દ્વારા મળતી રહેશે. તો જોઈએ આજના ટોપિક વિશેની માહિતી. એશિયન પેરા ગેમ્સમાં ભારતને 8 દિવસમાં સૌથી વધુ 5 ગોલ કબજે કર્યા છે. જકાર્તા ભારતમાં ખેલાડીઓને જકાર્તા ચાલી રહેલી પેરા એશિયન ગેમમાં 8 દિવસે શુક્રવારે 5 ગોલ્ડ મેડલ જીત્યા છે. આ ટુર્નામેન્ટમાં ભારતનું એક દિવસનું સર્વશ્રેષ્ઠ પ્રદર્શન અમિત કુમારે ક્લબ થોફે F51 ઇવેન્ટમાં 29.47 મીટર થ્રો કર્યો અને ગોલ જીત્યો છે. ભારતના જ ધર્મવીર ઇવેન્ટર સિલ્વર મેડલ જીત્યો છે. જેલ્વિક થ્રોમાં F55 ઇવેન્ટમાં નીરજ યાદવે ગોલ જીત્યો અને ચેસમાં કિશન ગાંગુલીએ વ્યક્તિગત રેપિડ 6B2B3 ઇવેન્ટમાં ચેમ્પિયન થ્રો જીત્યો છે. માનવ મૂડી સૂચકાંકમાં ભારત ખૂબ પછાત 157 દેશોમાં કેટલામાં ક્રમે છે? 115માં ક્રમે છે. વિશ્વ બેંકનો રિપોર્ટ. સ્વાસ્થ્ય સુવિધાઓના શિક્ષણ અને માનવ વિકાસ જેવા મુદ્દાઓના સર્વેના રિપોર્ટ નેપાળ, શ્રીલંકા, બાંગ્લાદેશ અને મ્યાનમાર પણ કરતાં પાછળ ભારત રહી ગયેલું છે. માનવ સૂચકાંકની અંદર નંબર કોણ છે? તો જવાબ શું છે? સિંગાપોર. કોણ છે? સિંગાપોર. અને ભારતના કેટલામાં ક્રમે છે? 115માં ક્રમે છે. ખાસ યાદ રાખજો, માનવ સૂચકાંકમાં કેટલો? 157 દેશમાં ભારત 115માં ક્રમે. વિશ્વ બેંકનો રિપોર્ટ. પીવી સિંધુએ મહિલાઓની સલામતી માટે વોડાફોન સખી લોન્ચ કરવા સાથે અબ રૂકે કયો કેમ્પસની લીલી ઝંડી આપી છે. મુંબઈ વોડાફોન આઈડિયા લિમિટેડ મહિલાઓ માટે ખાસ ડિઝાઇન કરેલ પ્રથમ પ્રકારની મોબાઈલ આધારિત સેક્ટ સર્વિસ વોડાફોન સખી લોન્ચ કરી હતી. આ સર્વિસની ઇમરજન્સી એલર્ટ, ઇમરજન્સી બેલેન્સ અને પ્રોવાઇડ નંબર રિચાર્જ સહિત અનેક સુવિધાઓ તેમણે કરેલી છે. 12 વર્ષ પહેલાં શરૂ કર્યું હતું મીટ ટુ. આ શું છે મીટ ટુ? તમે થોડીક માહિતી મેળવી લો કે કોણે શરૂ કર્યું હતું. સૌપ્રથમ તેનું પુસ્તક લખેલું હતું કે હિયર લાઇટ એન્ડર્સ ધ ફાઉન્ડેશન ઓફ ધ મીટ ટુ. તેમનો જન્મ કઈ જગ્યાએ થયો હતો? 12 સપ્ટેમ્બર 1973માં. શિક્ષણ કર્યું હતું ઓર્બન યુનિવર્સિટી અમેરિકામાં. શા માટે ચર્ચામાં છે મીટ ટુ? તો 1 વર્ષ પહેલાં વાયરલ થયું હતું મીટ ટુ અભિયાન. ફરી ટ્રેન્ડમાં છે કે ફિલ્મ, ટીવીથી લઈને મીડિયા, રાજકારણો ક્ષેત્રે લોકો પર આરોપો મૂકવામાં આવ્યા છે. આ મીટ ટુ ઇન્ટરનેટ પર મીટ ટુ ફરી ટ્રેન્ડમાં પાછળ સંશોધન દુર્વ્યવહારના ઘટનાઓને અંગે મહિલાઓ જાહેરમાં બોલી રહી છે અને આ અભિયાનની ચર્ચા ગત વર્ષે બહુ જ પ્રસ્તુત કરવામાં આવી હતી. પરંતુ તેની શરૂઆત અમેરિકાની તરાના બુર્કને જાય છે. ખાસ મીટ ટુ શરૂઆત ક્યારે કરી હતી? 2006ની અંદર. કોણે શરૂ કરી હતી? ખાસ અમેરિકાની તરાના બુર્કને જાય છે. તરાના 2007ના અભિયાનની શરૂઆત કરી હતી. એલિસાની વિનંતી પર વાયરલ થયું હતું. 5 ઓક્ટોબર 2017ના રોજ ન્યૂયોર્ક ટાઇમ્સે હોલિવૂડ પ્રોડ્યુસર હાર્વે વેઇનસ્ટાઇનને જાતીય શોષણના આરોપથી તેમને સ્ટોર સ્વરૂપે પ્રકાશિત કર્યા હતા. હોલિવૂડ પ્રોડ્યુસર હાર્વે અને અભિનેત્રી એસ.સ જૂડને પણ સતામણી આરોપ લાગ્યા હતા. જે બધી માહિતી છે. આજનો ઇતિહાસ. ભોલાભાઈ દેસાઈ. આજે તેમનો જન્મદિવસ છે. કઈ તારીખ? 13/10/1877માં. અને મૃત્યુ ક્યારે થયું? 6 મે 1946ના રોજ તેમનું અવસાન થયું હતું. આજે આઝાદીના લડવૈયા, કુશળ બેરિસ્ટર તથા દાદા મુનિ તરીકે પંકાયેલી કુમુદલાલ ગાંગુલી ઉર્ફે અશોક કુમાર અને ભોલાભાઈ દેસાઈનો જન્મદિવસ છે. જે બધી માહિતી છે તમે જોઈ શકો છો. કેવો લાગ્યો અમારો આ તમને કરંટ અફેરનો વિડીયો? ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબર તો ફ્રી છે અને બાજુમાં નાના તો બેલ હશે, તેના પર ક્લિક કરજો. ડેઈલી અમારા આવનાર વિડીયોની માહિતી તમને નોટિફિકેશન બેલ દ્વારા મળતી રહેશે. ખુશ રહો મિત્રો. આજે બધું સાફ સફાઈ રાખવી. સ્વચ્છ ભારત. જય હિન્દ. વંદે માતરમ.